આમોદ નગરપાલિકામાં બે વાર સામાન્ય સભાઓ મોકૂફ રાખવામાં આવતા વિકાસના કામો અટવાઈ જતા પ્રજાજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ તારીખ 27/10/2015 રોજ સામાન્ય સભા રાખવામાં આવેલી તે આચારસંહિતાના લીધે રદ કરવામાં આવી હતી. તે સામાન્ય સભા તારીખ 9/12/2015 રોજ રાખવામાં આવેલ હતી. પ્રમુખના જણાવ્યા અનુસાર ચીફ ઓફિસરને હાજર રહેવા તાકીદ કરી હતી, તેમ છતાં હાજર ના રહેતા તે પણ રદ કરવામાં આવી હતી. આગામી એક મહિનામાં પાલિકાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા હોય અને તેમાં પણ બે વખત સામાન્ય સભા રદ થતા વિકાસના કામો અટવાઈ પડ્યા હોય અને આમોદનગરનો વિકાસ અટકી જતા આમોદનગરના પ્રજાજનોમાં અને નગરસેવકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ તારીખ 27/10/2015 રોજ સામાન્ય સભા રાખવામાં આવેલ હતી, જે મુખ્ય અધિકારી શ્રી ધરમ આચારસંહિતાનો લેટર મળતા મુલતવી રાખેલ મિટિંગ તારીખ 9/12/2015 રાખેલ, જે મુખ્ય અધિકારીશ્રીને જાણ કરવા છતાં હાજર ન રહેતા તમામ હાજર સભ્યો દ્વારા મિટિંગ મુલતવી રાખેલ છે, જેનાથી નગરના વિકાસના કામોમાં વિલંબ થાય છે.